हेलो मारी चेनल में तमारुं स्वागत है। शियाळा में नवेम्बर महीना थी लई अने फेब्रुआरी महीना सुधी आमळा खूब ज सारा प्रमाण में मळता होय छे। तो आजनी जे रेसिपी है पण आमळा लईने छे जे छे आमळानो ज्यूस, जे वाळ अने स्किन माटे खूब ज उपयोगी है। तो चलो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो आमळानो ज्यूस बनाववा माटे मैं अहीं 250 ग्राम जेटला आमळा लीधा छे, जेमांथी अत्यारे आपणे 3 आमळाનું જ્યુસ બનાવીશું। तो 3 आमळા છે એને મેં આવી રીતે કટ કરી લીધા છે। તમે આનાથી નાના પીસ પણ કરી શકો। હવે આપણે એને મિક્સર જારમાં લઈ લેશું। ત્યારબાદ અહીં આમળાનું જ્યુસ એકદમ ફ્લેવરફુલ બને એની માટે મેં અહીં 20 થી 25 ફ્રેશ ફુદીનાના પાન લીધા છે। ત્યારબાદ 2 ટેબલસ્પૂન જેટલો ગોળ, ત્યારબાદ એક નાનો ટુકડો આદુનો, અહીં આદુનું પ્રમાણ એકદમ ઓછું રાખવું। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો સંચર પાવડર અને હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ બધી વસ્તુને બ્લેન્ડ કરી લેવાની છે। આમળાના જ્યુસમાં જે તમે ગોળનો ઉપયોગ કરો એ એકદમ જે દેશી ગોળ આવે છે એનો ઉપયોગ ન કરવો, નહીંતર આમળાનું જ્યુસ એકદમ ગ્રીન નહીં બને। તો બ્લેન્ડ થઈને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આમાં ફરીથી અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને આ બધી વસ્તુને આપણે ગાળી લેશું। તો આપણું આમળાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે। આ બ્લેન્ડ કરેલું મિક્સર છે એ જે તમે ગાળો ત્યારે જે વસ્તુ પાછળથી વધે છે એને તમે તડકે સૂકવી દો તો આમળાનો મુખવાસ પણ બની જાય છે। તો આ વસ્તુ છે ને વેસ્ટ ન થવા દેવી, પણ આનો ઉપયોગ તમે મુખવાસ તરીકે કરી શકો। હવે હું તમને ચમચાની મદદથી આમળાના જ્યુસની કન્સિસ્ટન્સી બતાવી દઉં। તો આપણે ગાળીને તૈયાર કર્યું ત્યાર પછી આ કન્સિસ્ટન્સી આવી ગઈ છે। તો આવી કન્સિસ્ટન્સી હોય તો તમે આરામથી આ આમળાનું જ્યુસ પી શકો છો। તો મેં એને શોર્ટ ગ્લાસીસમાં સર્વ કર્યું છે, જેને ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લીધું છે। તો વાળ અને સ્કિન માટે ગુણકારી એવું આ આમળાનું જ્યુસની રેસિપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય।